शुरू करो छो अल्लाह ना नाम थी जे रहमान और रहीम छे। परवरदिगार दुरुद मोकल मोहम्मद ने आले मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम पर। शुरू करो छो अल्लाह ना नाम थी जे रहमान ने रहीम छे। अल्लाह सुबहान व तआला सूरह वज़्ज़ारियात नी अंदर मा आयत नंबर 56 में इरशाद फरमावे छे के मैं जीन ने इंसान ने पैदा नथी कर्या, फकत ने फकत मारी इबादत माटे, मारी मारिफत माटे पैदा कर्या छे। बर मोहम्मद वाले मोहम्मद सलवात। सौथी पहला मैं तमाम लोगों नो शुक्रिया अदा करू छु कि आज लेंदी सोमवार तमे लोग सेक्रिफी आपीने दुकान या कोई ने सोपी ने या तो बंद करीने बीवी फातिमा जहरा सलामुल्लाह अलैहा गम ने ओछो करवा माटे मरहम पट्टी करवा माटे हूँ तो बीजे शू कही सकूँ तमने, पर तमारा हक में दुआ करी शकूँ कि बार इलाहा जेटला पण आजादार बैठा छे लोगों ने सेहत और सलामती ने साथे लांबी जिंदगी इनायत फरमाओ। अने खरेखर तमारा लोगों ने अहीं आववू आपणे तो अल्लाह नो शुक्रिया अदा करीए कि अमने आ गम आप्यो छे, आजादारी मळी छे कि जेना जरिए अमे अमारी दुनियानी पण इस्लाह करी शकीए अने आखरतनी पण इस्लाह करी शकीए। जो आपणने गम न मळ्यो होत तो इंसानियत बिलकुल खतम थई जात। अने तमने बीबी फातिमा जहरा केटली दुआ देता हशे, बीबीनी दुआ, मारी दुआ तो कबूल छे के नथी कबूल मने खबर, पण एनी दुआ बीबी फातिमा जहरा केटली तमने दुआ आपे छे। मारुं तमारुं बधानुं यकीन छे के जरूर अने जरूर अहींया तशरीफ क्यांक राख्या हशे, क्यांक बैठा हशे, एनी साथे एक नानी मासूम बच्ची बीबी सकीना पण हशे। ई पोतानी दादीने कहेता हशे कि मारा दादी काश आ लोको जो करबलामां होते ही के तो मारा बाबा ने शहीद न थत, काश आ लोग होत तो मारो भाई छ महीना बच्चू जो है बाड़क अली असगर ये शहीद न थे प्यासू न रहत, काश आ लोग होत करबला में तो मारा भाई 18 वर्ष अली अकबर ना सीना में बरछी न लागते। केटली दुआ देता हे, पर आ मारेफत इंसान में होवी खपे। आप टॉपिक है मारेफत, मारु काम एवं है केवल नमक जेवु छे, नमक नमक जारे आपणे जमवा बेसीए ने त्यारे पहेला वाला नमक चाखी अने जारे जमीन उभा थाय त्यारे नमक चाखीए तो आपणे बूकळो ने भरता बहु जाजू नथी खाता, जरे एक से जेवू नमक आंगळीमां जेटलो आवे एटलू मारू एटलू ज काम छे। एनो फायदो हुं तो खबर छे, मोटा मोटो फायदो घणा फायदा छे के जमवा मोर नमक चाखे ने जम्या पछी नमक चाखे ने तो पेटनी 70 जाति बीमारीओ दूर थाय छे। तमे विचार करो कि नमक नमक छे ने बहु वधारे होय ने तो खारो थई जाय ने बहु ओछो होय तो मोरो थई जाय, मापसर हारू तो मारू एवुं छे 20 मिनिट नी मजलिस मापसर आपणे नहीं बहु मोरो नहीं बहु खारो, पण इमाम हुसैन अलैहिस्सलाम नो रोल शुं छे आपणी जिंदगी में एक मिसाल थी तमने समजावा मांगु छुं, नानी मिसाल छे पण मारा माटे छे। शैताने 5000 वर्ष इबादत करी छे, अमुक रिवायतों में बतावे छे किताबों की अंदर में कि दुनिया में एक एक खूण एवं बाकी नहीं हो कि जाने सजदो न कर्यो होय, आनी करता मोटो इबादत गुजार कोण हशे मन क्यों? इबादत हती एनी पासे पण मारेफत नहोती एटले अल्लाह सुबहानहु तआला एने जन्नत माथी काढी मूक्यो। अल्लाह कीधु के हुकम मारो छे, सजदो तो आदमी सामे करो छे पण मारो सजदो छे, हुकम हूँ आपूँ तो हुकम देवा वालों कौन है? मारेफत होती अल्लाह नी, तो अल्लाह नी मारेफत अपने आ खरेखर इमाम हुसैन अलैहिस्सलाम करबला में जो कुर्बानी आपी ने मारेफत नु थीगड़ू मार्यु। एक मानस तो एने भातो हतो, भातो एटले होड़ी, मोटी होड़ी थी भातो, समझ बहु समझ मिसाल से मारा माटे खास पहेला हूँ समझू मिसाल ने अने पहेला हूँ एनी पर अमल करवानी कोशिश करूँ, कारण के जे मिंबर पर बैठो होय ने एनो पहेलो हक छे के पहेला खुद एनी पर अमल करे। हूँ मारा मावतर ने सतावतो होय ने पछी हूँ मावतर ना बारा में फजीले बेंगर मावतर नु ध्यान राखुं छुं एटलो सवाल, पण हूँ खुद परम पता मारा मावतर ने सतावतो होय हैरान करतो होय, हूँ तमने एम कहूँ बजर फीकवाथी फेफसा भरी जाए, पूमा भरी जाए, पूमा ने बहु नुकसान, हूँ पछी
બધે ફૂંકતો હોય તો એની કાંઈ અસર ન થાય, એટલે ખુદ પહેલાં હું એની પર અમલ કરું કે આ હું જે બોલી રહ્યો છું હું એની પર અમલ કરું તો મને કેટલી તકલીફ પડે છે. તો એ માણસ ભાતો ચલાવતો હતો ને એક વખત એને એમ થયું કે ભાત તો બહુ જૂનો થઈ ગયો છે, એટલે એક માણસને કીધું તું આમાં જરીક કલર કરી નાખજે ને, રંગી નાખજે ને આને ભાતોમાં. તો વાંધો નહીં કે બે દિવસ એણે મૂકી દીધી કે ભાઈ તમે રાખી ગયો અહીંયા કે બે દિવસ પછી હું રંગી નાખીશ, મને ટાઈમ મળશે ને એટલે કે બે દિવસ એણે રહીને પછી કલર કરી નાખ્યો. આ બાદ કલર તો બધી કોરો હોય ને, ચારે ખોળ ઉલટાવે ને પલટાવે ને આમ કરીને તેમ એને ઉલટાવે ને ઊંધો કર્યો ને તો એમાં હોલ કાણું દેખી ગયો, ખાડો દેખી ગયો. એને એમ શું કે હું તો હમણાં કલર કરી નાખીશ, મને કલરના પૈસા, મને ખાલી કલર કરવાનું કીધું, કલરના પૈસા મને મળી જશે, હમણાં હું કલર કરી નાખીશ. પણ એક કામ કરું તું કે જો આ કલર કરીને આ લઈ જશે ભાતો કે જો દરિયામાં ગયો એ કે ના કાણામાંથી ખાડામાંથી પાણી કે ભાતોમાં ગરી ગયું તો ભાતો ડૂબી જશે અને ભાતોમાં જેટલા સવાર હશે એ બધા ડૂબી જશે. બે ત્યારે કામ કરવું કે લાકડું લઈ આવું, શું કેટલો એમાં ખર્ચો થશે, શું વાર લાગશે, એક નાનું લાકડું લઈ આવું એના માપનું અને ખીલીથી એને મારી નાખ્યું, થીગડું મારી દીધું. આપણે ગુજરાતી ભાષામાં કહીએ થીગડું, થીગડું લગાડી દીધું, સાંધી દીધું એમ. અને પછી માથે એવો કલર કરી નાખ્યો એટલે કોઈ ખબર ન પડે. ઓલો માણસ આવ્યો, કલર થઈ ગયો તો કે હા કલર થઈ ગયો. હંમેશા બીજાનો ખ્યાલ કરો. ઓલાને ખાલી કલર કરો કીધું ના, કે કલર નહીં હું આને સાંધી દઉં કે આપણે ઘણી વખત મારે શું એની સાથે લેવા દેવા, ઘણાને કંઈ પડી જ ન હોય. ઇન્સાન પોતાના માટે તો જીવી જાય, જે બીજાના માટે જીવે ને એ જ સાચું જીવન. એક માણસ ઉપરથી પડ્યો એટલે દવાખાને લઈ ગયા હોસ્પિટલ, બેભાન થઈ ગયો તો હોશમાં આવ્યો એટલે ડાક્ટરને કહે, ડાક્ટર હું બચી ગયો એ કે. ડાક્ટર કે તું તો બચી ગયો પણ તું જેની માથે પડી ને ત્રણ જણા મરી ગયા. એટલે એને પોતાનો વિચાર તો થઈ કે પોતાનો જ વિચારતો હતો શું કરવું એમ, હું બચી ગયો બસ, પણ તું જેની માથે પડે એનું તો વિચારતો જરાક. તો આ આવ્યો કે કલર થઈ ગયો તો કે હા, કે ઓલો કાંઈ બોલ્યો નહીં કાંઈ. એવું અહેસાન શું કરવું, ઘણી વખત માણસ અહેસાન જતાવતા હોય અહેસાન કરીને કે બોલ્યો નહીં, આને પૈસા આપી દીધા લાખ ફ્રાંક એને જે થતો હતો મજૂરી. પછી ભાતોને આમ જોવેશ ને તો એને કંઈક થીગડું મારેલું દેખાણું. એ વિચાર કરશે કે આ થીગડું કેમ માર્યું છે, પછી એમ પલટાવી દીધું કે હા કે થીગડું પણ આ બાદ મારી દીધું છે, કોઈને ખબર ન પડે માથે કલર એ મારી દીધો છે કે એ કે મેં બે દિયા રાખીને એમાં મારા દુશ્મનોને મોકો મળી ગયો કે એનાથી મારાથી હસત થતી હતી, ઈર્ષા થતી હતી, મારો ધંધો આબાદ હાલતો હતો કે મને ડૂબાડી દેવા માંગતો હતો, એટલે આ થીગડું આને આ ખાડો કરી નાખ્યો કે ઓલા એ, અને આણે બિચારે થીગડું મારી દીધું, ગયો એના ઘરે દરવાજો ખટખટાયો લઈને આટલા બધા પૈસા લઈને આવ્યો. કેમ ભાઈ કે, તો કે આ 100 મિલિયો છે એફએમ જે કે લાખ રાખી લઈ કે. હા મારે શું કરવા, તમે મને કે કલર મેં કરે મને પૈસા તમે મને આપી દીધા કે લાખ ફરાગે કે મને મારી મજૂરી મળી ગઈ. તો કે ના તું રાખી લે. તો કેમ કે તમે મને દેવા માટે આવ્યા છે. તો કે મેં જોયું કે તે મારા ભાતોની અંદરમાં હોળીમાં કે થીગડું માર્યું છે, જો તે થીગડું ન માર્યું હોતી કે તો આજે હું મારા બચ્ચાઓને લઈને જવાનું હતું દરિયામાં ફરવા, જો એ કે આ દરિયામાં એ કે ભાતો હું લઈને ગયો હતી કે થીગડું તે ન માર્યું હતી કે તો પાણી અંદર ગળી જતી કે મને તો કમસેકમ તરતા આવડતું થયું કે હું તરી નીકળી જાત, પણ મારા બાયડી બચ્ચા નહોતું આવડતું કે તે મારી જિંદગીની આખી કમાણી બચાવી લીધી કે મારા બાયડી બચ્ચાને બચાવી લીધા એ કે તો તે મારી જિંદગીને બચાવી લીધી. હું તને 100 મિલિયન છું પણ મારી આખી જિંદગી તને આપી દઉં ને તો ઓછું છે એ કે. ઇમામે હુસૈન અલૈહિસ્સલામ ઇન્સાનિયતના ભાતોમાં મારફત અને કુરબાનીનું મોટું થીગડું માર્યું છે. જો ઇમામે હુસૈને થીગડું ન માર્યું હોત ઇન્સાનિયતની ભાતો ડૂબી ગઈ હોત, તો હું એટલે એના માટે ખાલી 20 મિનિટની સેક્રિફાઈ ન આપી શકું, અમુક પૈસા જે છે એ મોહરમ દિવસમાં ન વાપરી શકું હું. કારણ કે ઇમામે હુસૈન અલૈહિસ્સલામે ઇન્સાનિયતના ભાતોને ડૂબતા બચાવી છે દોસ્તો. સલવાત બર મોહમ્મદ. મારફત કોને કે મુર્દાબાદ.
જ્યાં સુધી ઇન્સાન પાસે મારેફત નહીં આવે તો શેતાની જેમ ઇબાદત તો થશે પણ જન્નત નહીં મળે. જન્નતમાં હશે તો કાઢી મૂકવામાં આવશે. મારેફતની સાથે ભલે મારેફતની સાથે ભલે બે રકાત નમાજ પડું, વજીફાને વજીફા ઉથલાવની તો ચાલશે, હું નાફેલા નમાજ ન પડું તો ચાલશે, પણ બે રકાત મારેફતની સાથે અગર મેં પડી હશે ને તો એ 70 રકાત કરતા વધારે અફઝલ અને બહેતર હશે. કારણ કે હું ખુદાને ઓળખી ગયો છું. એક નાના પક્ષીથી આપણે જાણવાની કોશિશ કરીએ કે મારેફત કોને કહેવાય. મને આ બહુ ગમે છે વાક્યો, કદાચ મેં બયાન કર્યું તો મને માફ કરજો. ઇમામ અલી અલૈહિસ્સલામ જનાબે સલમાને ફારસી કંઈક પસાર થઈ રહ્યા હતા. જનાબે સલમાને ફારસીએ જોયું કે અમુક પક્ષીઓ આસમાનમાં ઉડી રહ્યા છે. જનાબે સલમાને ફારસી કહે છે કે મૌલાઈ કે તમે તો ફખરે ઇબ્રાહીમ છો. કે જેવી રીતે જનાબે ઇબ્રાહીમનો મોજીજો છે એ કે ચાર પક્ષીઓને લીધા હતા, એ કે જીવતે જીવતા એને ઝબહ કર્યા હતા અને કાપ્યા હતા, અને પછી ચારે પક્ષીઓનું ગોશ જે છે હવામાં ઉડાડી મૂક્યું હતું, તો પહાડ ઉપર મૂકી દીધું હતું, અને એની ચાંચ એની પાસે હતી ખાલી. પછી ચાંચથી એને બોલાવ્યું તો એ જે ગોશ હતું ને એ જોડાઈ ગયું અને બધા પક્ષીઓ જીવતા થઈ ગયા. તમે તો ફખરે ઇબ્રાહીમ છો, તમે ન કરી શકો. કે ઇમામ અલી કે હું તો કરી શકું પણ તું કરી શકી. કે મૌલા હું કરી શકું? તો કે હા, મારો હુકમ દે, કે મારા હુકમથી બોલાવી લે કોઈ પણ પક્ષી નહીં, કે તો મોજીજો કરી શકો છો. કે એણે પક્ષી ઉડતા થાય મેં પક્ષી કાબર તું બોલાવ્યો, એ કાબર તને અલીનો હુકમ આપું છું કે તું આય મારી પાસે. આવ્યું કાબર ઉડતું ઉડતું સીધું ન્યા. ઇમામ અલી અલી સલાતો સલામને જોતું હતું કાબર. આમ જનાબે સલમાને ફારસી કહે છે, એ કાબર હું તને બોલાવ્યો અલીના હુકમથી, તું મારી પાસે આય. તો કાબર કહે છે કે મને અલીનો ચહેરો જોઈ લેવા દે, આ ચહેરાને જોવું ઇબાદત છે. જેટલું આ ચહેરાને જોતો રહીશું ઇબાદતમાં એ કાઉન્ટ થતું જાય, સામેલ થતો, મને જોઈ લેવા દે. એક પક્ષી કહે છે, મારે પત્ની ભરેલું છે પક્ષી. સલમાન તું બોલાવ્યો છે મને તારી પાસે આવું, પણ મને જોઈ લેવા દે, સરખી રીતે જોઈ લેવા દે. ઇમામ નહીં કે આવે છે, બોલ શું છે? તો મારે મોજીજો કરવો છે, કે અલીનું નામ લઈને ઝબત એને કરવું છે, તારા ગોશ નહીં કે હવામાં ઉડાડવું છે, કે પછી અલીનું નામ લઈને કે ચાંચ પકડીને તને જીવતો કરવું છે. કર્યું એને ઝબહ કર્યું, પક્ષીઓને ઉડાડ્યું, ગોશના ટુકડા ઉડાડ્યા, અલીનું નામ લઈને ફરીવાર જીવતો કર્યું અને ઉડાડી દીધું. મૌલા તમે ફખરે ઇબ્રાહીમ છો, જનાબ ઇબ્રાહીમે તો એક વખત કર્યું હતું, કે મારે તો આ ઘણી ઘણી વખત કરવું છે, કે આ મોજીજો ઘણી વખત કરવો છે. કાંઈ વાંધો નહીં, બોલાવી પક્ષીને ફરીવાર. ફરીવાર બોલાવ્યું, ફરીવાર ઝબા કર્યું, ફરીવાર એના ટુકડા ઉડાડ્યા, ફરીવાર એને જોઈન્ટ કર્યું, ફરીવાર ઉડાડ્યું, એવું ઘણી વખત કર્યું. જનાબે સલમાને ફારસી અજબ થઈ ગયા કે આ પક્ષી થાકતું નથી, કે એને કાંઈ તકલીફ નથી થતી. પછી બોલાવે છે ને, પછી પૂછે છે કે એ પક્ષી કે હું તને બોલાવું છું, કે પહેલી વખત તો સમજ્યા, હવે તો તને જ્યારે બોલાવું છું તું કંઈ બોલતો નથી, ચાકુ ને છરી નીચે તારું માથું રાખી દેશે કે તરત, અને કાંઈ તને તકલીફ નથી થતી. એ પક્ષીનો જે જવાબ છે ને એ ખરેખર મારા દિલને ઝંઝોડી નાખે છે, કે મારેફત હોય તો આવી હોય. એ કહે છે, એ સલમાન તું જરાક વિચારતો કર, તો કોનો હુકમ આપીને મને કોની મોહબ્બતમાં બોલાવો છે, કે એટલે હું માથું તરત શું કામ રાખી દઉં છું, કે એવું ન થાય કે તને તું વાતું માન, વાતુંમાં તને વાર લાગે એટલું મને ઓછું મને કે જબર થવું પડે, તો હું એ સવાબથી મહેરૂમ રહી જાઉં, શહાદતનો મને દરજ્જો મળે કેટલો રાજી થાવ, તને ખબર છે. અને તકલીફ વાત તો તું જાવા દે, અગર તું મને કયામત સુધી તું મને બોલાવતો રહે અને કયામત સુધી તું મને જબત કરતો રહે, તો એ શહાદતનો દરજ્જો મને એથી વધારે ક્યારે મળે, કે અલીની મોહબ્બતમાં હું શહીદ થાઉં અને અલીની મોહબ્બતમાં જે મરે છે એ શહાદતનો દરજ્જો એને મળે છે, કે તને શું ખબર. અને ખરેખર જનાબે મિસમે તમાને ખાલી મોલાએ કીધું કે એ મિસમ જો આ મારેફતની મંઝિલ. એ મિસમ એ કે તને એ કે મારી મોહબ્બતમાં ફલાણા ઝાડ ઉપર સૂળીએ ફાંસી લટકાવવામાં આવશે. હે મૌલા, મારે જેવો હું, મારે જેવો હોય તો શું કરે? મોટી કરવત લઈને જાય, મોટો હથોડો લઈને જાય, મોટી કુહાડી લઈને જાય ને કાપી નાખે ને, કે આ ઝાડ ઉપર મને ફાંસી તું કાપી જ નાખું ને. પણ નહીં, મોલા મને દેખાડો સરખું કયું ઝાડ છે, કે તો કે ફલાણું ઝાડ. રોજ જનાબે મિસમ પાણીની ડોલ લઈ અને ઝાડને પાવા જાય. મોલા કે કેમ?
જે ઝાડ ઉપર તને ફાંસી લટકાવવાની છે, તને સુળિયે ચડાવવાનો છે મારી મોહબ્બતમાં, તું એને જાળવ. તો કે મૌલા હું અફસોસ કરું છું, આ જાળવાને મોટું કરીને અફસોસ કરું છું કે ખુદાએ મને એક જ જિંદગી આપી. જો મને ખુદાએ 70 જિંદગી આપી હોત તો અલીની મોહબ્બતમાં એ કે એટલી મારી મારેફત છે કે અલીની મોહબ્બતમાં 70 વખત હું ફાંસીએ ચડત કે સુળિયે ચડત. એ શહાદતનો દરજ્જો કે અલીની મોહબ્બતમાં એનીથી વધારે મોટી કઈ વસ્તુ મારા માટે હોઈ શકે? એક નાનો વાક્ય કે મારેફત કોને કહેવાય. વાક્ય એટલા માટે વધારે કોઈ કોઈને દુઃખ ન લાગે, કોઈને નામ તો લેવું નહીં, આ વાક્યમાં આવી જાય બધાને. બહુ સરસ મજાની વાત છે કે ખરેખર કરબલા મારેફતથી ભરેલી છે. જો ઇમામે હુસેન અલી સલાતુ સલામ સાથીદારો પાસે મારેફત ન હોત ને તો ઘણાય મારી જેવા રસ્તામાં વટાતા હતા. કારણ કે ઇમામ તો છે જેનો કાફલો 28 રજબના નીકળ્યો, 4-5 મહિના અને 4 દિવસ લાગ્યા કરબલા પહોંચતા. રસ્તામાં મારી જેવા કેટલાની ભટકાણા હોય, ઘણાય ભટકાણા હતા. મૌલા શું કરું, આવું આવું તો ઘણું મન થાય છે, પણ બાયડી બચ્ચા છે, માલ સામાન એટલો છે, મગાજા ભરેલા છે, દુકાન છે, કરવું શું? નકર તો આવત તમારી સાથે. એક જણા મારી જેવો મળ્યો કે મૌલા કામ કરો, હું નથી આવી શકતો પણ મારી પાસે તલવાર ને ઘોડા છે, તમે લેતા જાઓ. મૌલા કે તારી તલવાર ને ઘોડાનું મને કામ નથી, મને તારું કામ છે, તું આવી. તલવાર ને ઘોડા તો મારી પાસે બહુ ઝાઝા છે. આ લોકો પાસે મારેફત નહોતી, પણ જે ઇમામ સાથે જે 72 જણા હતા એવા મારેફતથી ભરેલા હતા. એક બાદશાહ હતો, બહુ સરસ નાનો વાક્ય છે, 5 મિનિટ છે મારી પાસે બાકી હજી. એ બાદશાહ રોજ જાય મસ્જિદે, કારણ કે આ ઘર, આ દર એવું છે ઘર અલ્લાહનું ઘર કે ત્યાં બધા સરખા, ને કબ્રસ્તાન એક એવું છે કે ત્યાં બધા બાજુબાજુમાં પૈસા મિલ્યા ઘરે દફન હોય ને ગરીબે દફન હોય, બધા બાજુબાજુમાં. ને આ કોઈ એમ ન કે નહીં મારે તો એક આબાદ એસીવાળી કબર ખપે, ના બધા સરખા. અલ્લાહનો ઇંતેજામ તમે જુઓ કેવો ઇંતેજામ છે. એક મામૂલી કપડાં, સિમ્પલ કપડાં, કફન, સાવ સિમ્પલ કપડાં. અને ન્યાય તે ઇન્સાન જ્યારે જન્મે ત્યારે અઝાન એકામત હોય છે, ન્યાય આપણે કંઈ ડિસ્કો નથી કરતા, અને જ્યારે મરી જાય ત્યારે ત્યાં નમાઝ ન્યાય ડિસ્કો નથી કરતા. કેટલો અલ્લાહનો ઇંતેજામ, એ આ જ્યારે ઇન્સાન જન્મે ત્યારે અઝાન એકામત, ત્યારે અલ્લાહને કે બસ હું પૂગી ગયો છું, તું વ્યાધી ન કર, આપણે કહી દઈશું એને અઝાન એકામત દઈને. એનો મોબાઈલ છે, એનો વિફીનો મોતપાટ છે 2443, એનો મોતપાટ છે વિફીનો. એટલે 5 વખતની નમાઝ, એમાં ખુદાને આપણે યાદ કરી લઈએ. તો અઝાન એકામત જ્યારે આપણે દઈએ છીએ પણ નમાઝ નથી પડતા, અને જ્યારે નમાઝ પડીએ છીએ નમાઝ જના જતા ત્યારે અઝાન એકામત આપણે નથી દેતા. તો આ જે વચ્ચેનો જે સમયગાળો છે ને એનું નામ જ જિંદગી છે, આ જિંદગી છે દોસ્તો. એ બાદશાહ દરરોજ જાય મસ્જિદમાં, એની બાજુમાં બે ફકીર બેસે. જો આ બાદશાહ એને ગુરુર ન થાય કે હું બાદશાહ છું, હું અલ્લાહ, અહીંયા બધા સરખા, બધા અલ્લાહના બંદા, બધા અબ્દ, એ માબુદ, આપણે ઈબાદત કરવા વાળા, એ ઈબાદતને લાયક છે. એ બાજુબાજુમાં જોવા મારે ફક્ત તમને સમજાવવા માંગુ છું. એમાં એક જણો દુઆ કરે મનમાં મનમાં, એ પરવરદિગાર ત્યાં બાદશાહને ઘણું આપ્યું, હવે મારો વારો, મને તો દે કંઈક. ઓલો એમ દુઆ કરે છે બીજો કે એ બાદશાહ તને ખુદાએ ઘણું દીધું, હવે તું તો મને દે. એક વખત બાદશાહે કીધું તમે બી શું દુઆ કરો? તો ઓલો કહે છે કે માફ કરજો, હું તો એ કે અલ્લાહ પાસે માગું છું કે એ અલ્લાહ તે બાદશાહને ઘણું આપ્યું, હવે તું મને દે. તો કે તું શું દુઆ કરતો? કે હું એમ કહું છું કે એ બાદશાહ તને ખુદાએ ઘણું દીધું છે, હવે તું મને કંઈક દે. જો કેટલો શબ્દોમાં કેટલો ફરક છે, એક મારેફતથી ભરેલો છે, ખુદા પાસે માંગે છે, એક બાદશાહ પાસે માંગે છે. બાદશાહ કંઈ બોલતો નથી, એ દરરોજ બેનો રવૈયો એ જ. એક વખત બાદશાહને શું કે મારી પાસે માંગે છે તો આજ હું એને આપી દઉં, આજે એના માટે કંઈક લેતો જાઉં. એટલે ખીરનો મોટો વાટક્યો, ખીર હોય ને એ જરીક હજમ ન થાય, બહુ ભારે હોય, આખો માણસ ખાઈ ન શકે. આપણે ખીર પૂરી હોય રજબ મહિનામાં તો આપણે ખાઈ ન શકીએ, થોડું જેટલું ખાવું એટલું લઈ. તો આ જે છે એ ખીરનો મોટો વાટક્યો, નીચે સોનાના સિક્કા ને ઉપર ખીર લઈને ગયો કે આનું પેટે ભરાઈ જશે ને આની હાજત છે એ પૂરી થઈ જશે.
છેઠી થી હાલ્યો આવે બાદશાહ, એટલે ઓલો જે ફકીર આવીને પેલા બેસી ગયા હતા, બે વચમાં જગ્યા રાખે બાદશાહને. ઓલો ફકીર કહે છે કે આજે બાદશાહ મારા માટે કાંઈક લાવ્યો છે, કે હું એની પાસે માંગુ છું ને, ઓલાને કહે છે બીજાને, આજે મારા માટે લાવ્યો છે, કે મારું તો કામ થઈ ગયું, કે કેવી આબાદ શોરમ આવે છે ખીરની, ખીરે મને આપશે કંઈક બીજું મને આપશે કરી. નમાઝ પૂરી થઈ ગઈ એટલે બાદશાહે કીધું કે તારા માટે લાવ્યો છે, ઓલા માટે નથી લાવ્યો, જે અલ્લાહ પાસે માંગે એના માટે લાવ્યો કાંઈ, કારણ કે એ તો એને અલ્લાહ દેશે, મારે શું લેવા દેવા, તારા માટે હું લાવ્યો, તું મારી પાસે માંગો છે ને આ ખીરનો વાટકો છે તો પી જાય, એકદમ આબાદ પ્યોર દૂધનો બનેલો છે. કે વાંધો નહીં બાદશાહ તો હાલ ગયો, ઓલા બે બેઠા છે, કે તું કેટલો નસીબદાર, તને બાદશાહ આપ્યો, મને તો ખુદા ક્યારેય દેશે, પણ હવે ખબર છે ને ખુદાની આ દેર છે પણ અંધેર નથી, એ મોડું કરે એમાં કાંઈક ફાયદો હશે. એમ કહેતા કહેતા ઓલો તો એ ટેસ્ટ આબાદથી પીવે છે ને, ઓલાનો જીવ બળે, ઓલો જીવ બાળે, જો આબાદ હું તો ખીર પીવું છું, એ કે અડધી પીધી ને ત્યાં પેટ ભરાઈ ગયું. કે વાંધો નહીં ખુદાએ તારી હાજત તો પૂરી કરી, કાંઈ નહીં હું તને આપું છું, તારે મારા અડધામાં તું અડધી પી જાય, કે હાલ એમ કરીને ઓલો વાઇટ કો અડધો દીને પોતે હાલી ગયો. ઓલો તો અડધી પીને જોવે છે તો અંદર નીચે સોનાના સિક્કા, વાહ ખુદા વાહ, તારી કરામત તો જોઈ, કે તારી ખુદાઈને સલામ છે, એ કે તે મારા માટે કેવો ઇંતજામ કર્યો. એટલે ખુદા જે છે ને, આપણે ઇમામ હુસેનની પાછળ આપણે જઈશ ને તો ખુદા ક્યાંથી ગેબી રોજી આપણને આપી દે ને, એ ઇમામ હુસેનના વાસ્તાથી આપણને ખબર નથી. તમે દુકાન બંધ કરીને આવ્યા છો પણ ખુદા એવી તમને રોજી આપી દે છે ઇમામ હુસેનના વાસ્તાથી, કે તમને એના જરીયે તમને આપશે, કે જે તમારી દુકાનથી છેટે ભાગે છે. બોલો માણસ તો રાજી રાજી, ખુદાનો શુક્ર, બે રકાત શુક્ર નમાઝ પડી, ખુદા મારું કામ થઈ ગયું, કોના જરીયેથી ક્યાંથી કેવી રીતે મને રોજી આપી અને મારી હાજતને પૂરી કરી. ઓલો બાદશાહ જે છે બીજે દિવસે આવ્યો, એને થયું કે આજે ઓલો તો મારો વાળો તો હાલી ગયો હશે, એ તો હવે આજ દેખાશે જ નહીં. કારણ કે ઘણી વખત છે ને કે માણસના લગ્ન થઈ જાય, શાદી થઈ જાય, એનું કામ પૂરું થાય, પછી ખુદા માનતા કરે કે હું મસ્જિદે જાય, પણ જેવું કામ પૂરું એટલે મસ્જિદને પછી ખુદા આપે જ, હવે પાછું જ્યારે તકલીફ પડશે ત્યારે આવીશ. ઓલા એમ થયું કે આનું તો કામ થઈ ગયું, તો આવશે નહીં, એ બેઠો તો ઓલો નહોતો, જે અલ્લાહ પાસે માંગતો હતો એ નહોતો, ઓલો હતો. બાદશાહ અજબ થઈ ગયો, કેમ, એ કે તું કેમ અહીંયા બેઠો છે, હું વિચાર કરું છું કે ઓલો કેમ ન થાય હોય, કે તો કે એ તો પણ તું કેમ બેઠો, એ કે તો કે બેઠું જ નહીં, કે હજી તો એ કે તમે મને ખબર છે ને હજી મારી પૂરું નથી થયું, કે ખાલી તમે ખીર પીવડાવી. તો કે ઘેલા માણસ, એ ખીર તો હતી, એ તો ખાલી પેટને ભરવા માટે, તારી જે જિંદગી પસાર કરવા માટેનું જે હતું ને એ તો છાવ છેલ્લે હતું, એ કે તો કે હાય રહી તો મેં ઓલાને આપી દીધું, એ કે તો કે બસ જે અલ્લાહની જેને મારફત ને જે અલ્લાહ પાસે માંગતો હતો ને, અલ્લાહ કોઈ પણ ઇંતજામ કરીને એ તારું જે હતું ને એને પુગાડી દીધું, કે ન કે તારા માટે લાવ્યો હતો, તો કે શું હતો, કે એમાં સોનાના સિક્કા હતા. તો કે જે અલ્લાહ ઉપર જે તવક્કલ અને ભરોસો કરે છે ને, એ કોઈ દિવસ ભૂખ્યો રહેતો નથી. એટલા માટે કહે છે કે અલ્લાહ જે છે ને એ ભૂખ્યો સૂર આવે છે પણ ભૂખ્યો ઉઠાડતો નથી. એનો મતલબ કે ભૂખ્યો નથી સૂર આવતો, ખુદા આપણને પેટ ભરીને સૂર આવે છે. તો ખરેખર જે અલ્લાહ ઉપર ભરોસો તવક્કલ હોય છે ને, ઇમામે હુસૈન અલૈહિ સલાતુ વસલામને અલ્લાહ ઉપર ભરોસો તવક્કલ એના નામને બાકી રાખવા માટે, એ હુસૈન તે મારા વાયદાને પૂરો કર્યો, હું તારા વાયદાને પૂરો કરીશ. કાફલો રવા દવા છે, બીજી મોહરમના આજના દિવસે ઇમામે હુસૈનનો કાફલો, પણ રસ્તામાં જે મરહલા આવ્યા છે દોસ્તો, ખરેખર આપણું દિલ તડપી જાય. રસ્તાની અંદરમાં એક જગ્યાએ કાફલો રોકવામાં આવ્યો, ઇમામે હુસૈન અને એના સાથીઓ જોવે છે કે સામે દુશ્મનનું લશ્કર ચાલી રહ્યું છે, એ પણ રોકાઈ ગયું છે, પણ દુશ્મનના મોઢામાંથી જબાર બહાર આવી ગઈ છે, એટલી બધી ગરમી અને તડકો છે કે લોકો પાસે પીવાનું પાણી નથી, ખલાસ થઈ ગયું છે. ઇમામે હુસૈન અલી સલાતો સલામે જોયું કે જનાવરોના મોઢામાંથી જબાનો બહાર આવી ગઈ છે અને માણસોના મોઢામાંથી જબાનો બહાર આવી ગઈ છે, જો હમણાં એને પાણી નહીં મળે તો આ બધા હલાક થઈ જશે, ખતમ થઈ જશે. અબ્બાસ, હુસૈન પાસે પાણી હોય અને સામેવાળા પ્યાસા હોય કેમ બને? મોલા આપણા દુશ્મનો છે, ભલે ખતમ થઈ જતા. ઇમામ કે મને જરાય ગવારા નથી, ભલે એ આપણા દુશ્મનો છે પણ ઇન્સાન તો છે ને, ઇન્સાનિયત તો છે ને આપણા અંદરમાં, નહીં બલકે મશ્કના ઢાંકણા ખોલી નાખો
જેટલું પાણી ધરાય એટલું એને પીવડાવો, એની પ્યાસને બુઝાવો. ત્યાં સુધી કે ઇમામે હુસેન અલૈહિસ્સલામ એક મશકલીની ઘોડાને પાણી પીવડાવે છે. મૌલા આ પાણી બહુ કામ લાગવાનું છે. કરબલામાં પાણી વગર તમારો બચ્ચાઓ તડપતા હશે. જ્યારે બચ્ચાઓ પાણી માંગશે તો એને તીર આપવામાં આવશે, તમાચાઓ મારવામાં આવશે, નેજાઓ મારવામાં આવશે. આ પાણીના લીધે કેવો મસાઇબ તોડવામાં આવે છે. દોસ્તો એક જ જુમલો તમને કહું, જ્યારે ઇમામે હુસૈન અલૈહિસ્સલામ જ્યારે શહીદ થઈ જાય છે, ઘોડો જ્યારે પાછો આવે છે, ઘોડો જ્યારે ખૂનથી રંગીન હોય છે, ઘોડો જ્યારે પાછો આવે છે, જનાબે સકીના ઈ ઘોડાની બહુમાં હાથ નાખીને એક જ સવાલ કરે છે, એ મારા બાબાના ઘોડા જરા મને એ બતાવો. તારે સવાલ કરું છું કે જ્યારે મારા બાબાને સભા કરવામાં આવે રહ્યા હતા, શિમરે ઘૂંટ પાણી પીવરાયું હતું કે ના હતું? અરે એ તો જવા દે, જ્યારે શિમરે નહીં મારા બાબાને સભા કરી રહ્યો હતો તો એના સુર્ખ ગલાની અંદરમાં પાણીનો છટકાવ કર્યો હતો કે નો તો કર્યો? અલ્લા લાનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમ ફસિયામુલ્લઝી.